કચ્છ જિલ્લામાં આવેલા અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતું એવું તેરા ગામ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ બારોટ શિવ મંદિર તેરા ત્રિદિવસીય પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ વહેલી સવારે ગણેશ પૂજન, મંડપ પ્રવેશ, જલયાત્રા, સ્થાપિત દેવોના પૂજન, સંધ્યા આરતી અને રાત્રે ભવ્ય દાંડિયા રાસનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. 400 વર્ષથી કલ્યાણેશ્વર મહાદેવની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય છે, તેમ આ વર્ષે પણ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે સવારના સ્થાપિત દેવોનું પૂજન, પાર્વતી મૈયા, ગંગાજી મૈયા અને હિંગળાજ માતાજીની મૂર્તિની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીફળ હોમ, પૂર્ણાહુતિ અને મહાપ્રસાદની સાથે સાંજે સંગીતમય મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ઉપસ્થિત હેમંતગીરી ગૌસ્વામી, રાકેશગીરી ગૌસ્વામી, દિનેશભાઈ ભટ્ટ, નાનજીભાઈ ભાનુશાલી, શ્રી ભારતી આશ્રમ તેરા, શંકર ભારતી, રામભજન ભારતી, મુકેશ બાવાજી, હિતેશ બાવાજી, પ્રેમગર બાવાજી, જીલુબા સોઢા, દેવજી જોગી પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં યજ્ઞ ઉત્સવના આચાર્ય શ્રી મહેશચંદ્ર દેવીપ્રસાદ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આજ રોજ તેરા ગામની અંદર કલ્યાણેશ્વર મહાદેવ, જે બારોટનું મંદિર કહેવાય છે, એની અંદર ભગવતી મહા પાર્વતી અને ગંગાજીની મૂર્તિનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા આજ રોજે શરૂ થઈ રહ્યું છે. ત્યારે અત્યાર સુધી જલયાત્રાનો કાર્યક્રમ હતો. જલયાત્રામાં ગામ નહીં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લીધો અને ખૂબ જ સરસ રીતે ગ્રામજનોએ વાજતે ગાજતે જલયાત્રાનું કાર્ય પૂર્ણ કર્યું છે. આવતીકાલે એટલે કે તારીખ 22ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા એટલે કે મૂર્તિને પોતાની જગ્યા ઉપર પ્રતિષ્ઠિત થશે. તો આ ભવ્ય કાર્યક્રમમાં સમસ્ત ગામજનોએ ખૂબ સારું અને સરસ આયોજન કર્યું છે, સાથ સહકાર આપ્યું છે અને બ્રાહ્મણ વતી આ કાર્યના મુખ્ય આચાર્ય વતી બધાનું હું ખૂબ ખૂબ આભાર માનું છું. હર હર મહાદેવ. હું સોઢા જીલુભા જણાવું છું કે અહીંયા આ કલ્યાણેશ્વર મહાદેવનું આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, જેમાં એક ગંગાજીની મૂર્તિ, પાર્વતીજીની અને હિંગળાજ માની મૂર્તિ છે એને પુન પ્રતિષ્ઠા કરવાનું આજે જે એક ગામ લોકો દ્વારા એક આયોજન કરવામાં આવેલું હતું. ને એમાં એક જલયાત્રા જે સવારે અમે 10 વાગ્યાથી જલયાત્રા જે ગામના બધા લોકો અને બહોળી સંખ્યામાં પધાર્યા હતા અને વાજતે ગાજતે ઉત્સાહભેરે ભાગ લીધો હતો. તે અત્યારે જલયાત્રા પૂર્ણ થઈ છે. હવે આવતીકાલે એટલે 22 તારીખે એ સમજી લો કે એમની બધી જે દેવો છે, આપણા ત્રણ મેં નામ લીધા કે પાર્વતીજી માતાજી, આપણા ગંગાજીમાં ને હિંગળાજમાં, એની પ્રતિષ્ઠાનું મહોત્સવ છે. કાલ પ્રતિષ્ઠા એમની થવાની છે. એટલે સાથે જણાવવાનું કે નાના મોટા કાર્યક્રમ રાખેલા છે અને ગામ લોકોને આખા લગભગ એક પ્રસાદીનું પણ આયોજન કાલ કરવામાં આવ્યું છે. કાલ દાંડિયા રાસ છે, નાનું મારા પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ છે. અહીંયાના એ પૂજારી છે બહુ સારા છે. આ કલ્યાણેશ્વર મહાદેવ છે એ સમજી લો કે બારોટના મંદિર તરીકે પણ ઓળખાય છે. લગભગ જૂનું એટલે 400-450 વર્ષ પહેલાંનો મંદિર છે ને રાજાશાહી વખતનું છે. અને આના અંદર સમજી લો કે આ ભોળાનો બહુ જ એટલે બહુ જેના સીમાનો હોય એટલા બધા પરચા પણ છે આ ભોળિયાના. એટલે ગામ લોકો અહીંયા સમજી લો તમે જુઓ તો જ્યારે શ્રાવણ માસ હોય છે ત્યારે આખો મહિનો જોરદારમાં જોરદાર અહીંયા અમે સમજી લો કે આરતી સંધ્યા આરતી જોરદાર સંધ્યા આરતી હોય છે ત્યારે બહુ જોરદાર રીતે ઉજવીએ છીએ. ને આ 3 દિવસે મહોત્સવ છે બહુ સારી રીતે બધા ગામ લોકોએ ભાગ લીધો, બધાએ જે સપોર્ટ આપ્યો એ બદલ હું એનો તન મન અને ધનથી એનો આભાર માનું છું. જય ભોળાનાથ.